नमस्कार विद्यार्थी मित्रों, वेलकम टू माय चैनल फ्रेग्रेंस ऑफ एजुकेशन मीन्स एजुकेशन. Friends, in this video we are going to learn the last unit of our standard 10 English and the title of this unit is A Test of True Love. મિત્રો તમને after reading the title of this unit તમને એના વિશે વધારે માહિતી મળી જશે કે this is a story. This is a very interesting story about the love relationship between the two characters, and the first character is Lieutenant Blandford and the second character is Hollis Manel. Both the characters are depicted very well in this story. A test of true love means Hollis Manel takes the test of Blandford's love for her. કે બંને જે પાત્રો છે એ પાત્રોની આધારિત આપણી આ વાર્તા છે, લવ રિલેશનશિપની છે, પ્રેમ કથા છે કે જેની અંદર હોલિસ મેનેલ જે છે એ બ્લેન્ડફોર્ડ છે જે લેફ્ટનન્ટ છે એની પ્રેમની ખાતરી કરે છે. તો મિત્રો આપણે આ પાઠની અંદર એની વાત કરવાની છે કે ઇન ધ બિગિનિંગ ઓફ ધ સ્ટોરી તમને વાર્તાની શરૂઆતમાં જ એકદમ બિગિનિંગ જે આપવામાં આવેલું છે એ વેરી ઇન્ટરેસ્ટિંગ આપવામાં આવેલું છે કે પાઠ પૂરો થાય ધ યુનિટ એટ ધ એન્ડ ઓફ ધ યુનિટ ટિલ ધ એન્ડ ઓફ ધ યુનિટ ધેર ઇઝ અ સિક્રેટ, એક સિક્રેટ છે, રહસ્ય છે ને એ રહસ્યની વાત આપણે કરવાની છે કે હાઉ ડીડ હોલિસ મેનેલ ટેક ધ ટેસ્ટ ઓફ બ્લેન્ડફોર્ડ્સ લવ ફોર હર, કે બ્લેન્ડફોર્ડનો જે પ્રેમ હોલિસ મેનેલ પ્રત્યેનો છે એની પ્રેમની ખાતરી કેવી રીતે કરે છે. તો એ થીમ છે આપણી આ જે સ્ટોરી છે એનું. તો જોઈએ મિત્રો, ધીસ ઇઝ ધ ફર્સ્ટ પેરેગ્રાફ. 6 minutes to 6 said the clock above the information desk. In Newark Grand Central Station, a tall young lieutenant lifted his face, narrowed his eyes and noted the time. His heart was beating the fast. In 6 minutes he was going to see the woman who had been in his thoughts for past 13 months. Friends, this is the first paragraph. આ આપણી સ્ટોરીનો પહેલો પેરેગ્રાફ છે. અને મિત્રો, ઇન ધ બિગિનિંગ ઓફ ધ સ્ટોરી, વાર્તાની શરૂઆતમાં વી કમ ટુ નો અબાઉટ ધ ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશન જે ન્યુયોર્કમાં આવેલું છે એની વાત કરવામાં આવેલી છે. મિત્રો, અહીંયા બ્લેન્ડફોર્ડ છે એ પોતાની જે પ્રેમિકા છે એને મળવાનો છે ટૂંક સમયની અંદર, અને જે 6 વાગ્યે મળવાનો છે, એમાં 6 મિનિટની વાર છે. અને છેલ્લા 13 મહિનાથી બંને એકબીજાના સંપર્કમાં આવેલા છે થ્રુ ન્યુયોર્ક ટેલિફોન ડિરેક્ટરી. વેન બ્લેન્ડફોર્ડ વોઝ ઇન ટ્રેનિંગ કેમ્પ, જે પોતાના ટ્રેનિંગ કેમ્પમાં હતો ત્યારે એને એક પુસ્તક મળેલું ઓફ હ્યુમન બોન્ડેજ વોઝ ધ ટાઇટલ ઓફ ધીસ બુક. અને એ બુકમાંથી જે ફ્રન્ટ પેજ હતું એ પેજમાં કવર ઓફ ધ બુક ધેર વોઝ ધ નેમ ઓફ ધ વુમન એના હસ્તાક્ષરમાં કેટલાક શબ્દો લખેલા હતા. અને એ શબ્દો છે એ બ્લેન્ડફોર્ડને ખૂબ જ સ્પર્શી જાય છે અને એના કારણે એને લેટર લખે છે અને વળતો જવાબ હોલિસ મેનેલનો પણ આવે છે. તો આવી રીતે ટિલ 13 months 13 મહિના સુધી બંને એકબીજાને પત્રો લખે છે અને બંને એકબીજાને ચાહવા લાગે છે. હવે આગળ થાય છે શું? અહીંયા એને મળવાનો છે, બરાબર, સમય આવી ગયો છે, બરાબર. ફોટોગ્રાફ મેળવવા માટેની ઘણી બધી રિક્વેસ્ટ થ્રુ ધ લેટર પત્રો દ્વારા બ્લેન્ડફોર્ડે કરેલી, પણ હોલિસ મેનેલે નકારી કાઢેલી હતી કે વેન વી શેલ મીટ યુ શેલ સી મી, જ્યારે આપણે મળશું ત્યારે તું મને જોઈ લેજે. ને હવે અહીંયા એને જોવાનો વારો આવે છે. 6 minutes to 6 એટલે મિત્રો 6 માં 6 બાકી છે. સેટ ધ ક્લોક અબવ ધ ઇન્ફોર્મેશન ડેસ્ક ઇન ન્યુયોર્ક ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશન. સેટ ધ ક્લોક એટલે જે ન્યુયોર્કનું જે ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશન છે એમાં એક ડેસ્ક છે, ઇન્ફોર્મેશન ડેસ્ક એટલે માહિતીનું પાટિયું, એમાં જે ઘડિયાળ મૂકેલી છે એ ક્લોકમાં સમય દર્શાવે છે 6 minutes to 6, 6 માં 6 બાકી છે. તો મિત્રો, ઇન ધ બિગિનિંગ ઓફ ધ સ્ટોરી we come to know about the place and the time of the story. also આપણને સમય અને સ્થળ એમ બંને વિશેની માહિતી મળે છે કે ઘડિયાળ છે, બરાબર, ક્યાં છે તો ન્યુયોર્કના ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશનમાં, બરાબર. અને એમાં કેટલા વાગેલા છે તો 6 minutes to 6, તો 6 માં 6 બાકી છે, બરાબર. મીન્સ 5, બરાબર, 5:54, 5:54 થયેલી હોવી જોઈએ. એ ટોલ. હવે મિત્રો, આપણું જે ફર્સ્ટ કેરેક્ટર છે એનું ડિસ્ક્રિપ્શન આવે છે. ટોલ એટલે ઊંચો, યંગ એટલે યુવાન, લેફ્ટનન્ટ. મિત્રો, લેફ્ટનન્ટનો સ્પેલિંગ ખાસ યાદ રાખવાનો, LIEUTENANT. લ્યુટિનન્ટ પણ વચાય પણ એને બોલવાનું લેફ્ટનન્ટ, એટલે કે એન આર્મી ઓફિસર, એટલે આર્મીનો અધિકારી, અથવા એ રેન્ક ઇન ધ આર્મી, આર્મીમાં રેન્ક આપવામાં આવે અલગ અલગ પ્રકારના
જેમ પ્રિન્સિપાલ, ટીચર, પ્યુન, ક્લર્ક જેમ સ્કૂલમાં હોય એવી રીતે લેફ્ટનન્ટ, બરાબર, એક ઊંચો યુવાન લેફ્ટનન્ટ છે. લિફ્ટેડ હિઝ ફેસ, ત્યાર પછીનો જે વર્ડ છે લિફ્ટેડ એટલે અપ્રેઝ, ઊંચું કરવું આમ. કારણ કે ઘડિયાળ રેલવે સ્ટેશનમાં તમે ગયેલા હોય તો ઊંચી ટીંગાડેલી હોય અને આપણે જોવા માટે આપણું માથું ઊંચું કરવું પડે. તો હિઝ ફેસ એટલે પોતાનો ચહેરો, કે ટોલ યંગ લેફ્ટનન્ટ લિફ્ટેડ હિઝ ફેસ, નેરોડ હિઝ આઈઝ. હવે મિત્રો તમે સૂર્ય સામે તમારી નજર કરો તો તમારી આંખો મીંચાઈ જાય અને થોડીક સાંકડી બની જાય. તે પોતાનો ચહેરો જોવે છે, આંખો મીંચે છે થોડીક, એટલે કે નેરોડ. નેરોડ એટલે સંકોચવું, ઝીણી કરવી, રિડ્યુસ્ડ ઇન સાઇઝ. એટલે કે લેફ્ટનન્ટે પોતાની આંખો થોડીક ઝીણી કરી. એન્ડ નોટેડ ધ ટાઈમ. નોટેડ એટલે માર્કડ, નોટિસ્ડ, જોયું અને સમય જોયો. તો ધીસ ઇઝ હાઉ in the beginning of the story we come to know about the first character of our unit. આપણું જે યુનિટ છે એનું પહેલું કેરેક્ટર છે કે યંગ ટોલ લેફ્ટનન્ટ લિફ્ટેડ હિઝ ફેસ, narrowed his eyes and noted the time. What did lieutenant do? શું કર્યું? બરાબર, તો he lifted his face, narrowed his eyes and noted the time. ત્રણ ક્રિયા કરે છે. પોતાનો ચહેરો ઊંચો કરે છે, આંખો ઝીણી કરે છે અને સમય નોંધે છે. 6 to 6, 6 બાકી છે. બરાબર, પ્રશ્ન એમ પણ પૂછે કે વાય ડીડ ધ લેફ્ટનન્ટ લિફ્ટ હિઝ ફેસ એન્ડ નેરો હિઝ આઈસ. શા માટે એણે પોતાનો ચહેરો ઊંચો કર્યો અને પોતાની આંખો ઝીણી કરી? ટુ નોટ ધ ટાઈમ, ટાઈમ નોંધવા માટે. હિઝ હાર્ટ વોઝ બીટિંગ ફાસ્ટ. બીટિંગ એટલે મિત્રો થ્રોબિંગ, પાઉન્ડિંગ, થમ્પિંગ, ધ્રુજવું. એનું જે હૃદય છે ધક ધક ધ્રુજતું હતું. કેમ? વાય વોઝ લેફ્ટનન્ટ્સ હાર્ટ બીટિંગ ફાસ્ટ? શા માટે ઝડપથી ધ્રુજતું હતું? બિકોઝ in 6 minutes he was going to see the woman who had been in his thoughts for the past 13 months. કે 6 મિનિટની અંદર, in 6 minutes એટલે 6 મિનિટમાં he was going to see એટલે મિત્રો આમ તો જોવું એવો અર્થ થાય, પણ અહીંયા આપણે એનો અર્થ લેવાનો છે to meet, મળવું. the woman એટલે પેલી સ્ત્રીને, who had been in his thoughts કે જે એના વિચારમાં, થોટ્સ એટલે એના મગજમાં, એના વિચારમાં, એના માઇન્ડમાં. ક્યારથી? ફોર ધ પાસ્ટ. પાસ્ટ એટલે વીતી ગયેલા, PASSED, પાસ્ટ, વીતી ગયેલા, બરાબર, ભૂતકાળના. 13 months, છેલ્લા 13 મહિનાથી એના મગજમાં, એના વિચારોમાં જે સ્ત્રી વસી ગયેલી હતી એને મળવાનો હતો. બરાબર, એનો મિનિંગ એવો થાય કે વાય વોઝ લેફ્ટનન્ટ્સ હાર્ટ બીટિંગ ફાસ્ટ? બિકોઝ in 6 minutes he was going to see the woman who had been in his thoughts for the past 13 months. કેટલા મહિનાથી? છેલ્લા 13 મહિનાથી જે એના મનમાં વસી ગયેલી હતી સ્ત્રી, એને મળવાનો હતો. This is how in the beginning of the story we come to know about the main theme of the story. જે થીમ પણ આપણને જાણવા મળે છે કે લવ રિલેશનશિપ છે અને હવે એને મળવાનો છે. જોઈએ how will he meet her. He had never seen the woman, yet her words written in her letter had meant a great deal to him. Of course, there will be times when you are afraid. Imagine you can hear my voice saying to you, I shall fear not, even death in battle. He had remembered those words and they had given him new strength. Now he was going to hear her real voice. It was 4 to 6. શું કહે છે જુઓ તમે. He had never seen the woman. પૂર્ણ ભૂતકાળનું વાક્ય છે. હેડ પ્લસ V3 વચ્ચે નેવર છે. નેવર એટલે ક્યારેય નહીં. સીન એટલે સીનું પાસ્ટ પાર્ટિસિપલ જોયેલી છે. વુમનને, પેલી સ્ત્રીને એને ક્યારેય જોયેલી નથી. યટ એટલે તેમ છતાં પણ, કોન્ટ્રાસ્ટ છે. હર વર્ડ્સ એના શબ્દો, રિટન ઇન હર લેટર. રિટન એટલે લખેલા, ઇન હર લેટર એટલે એના પત્રોમાં, જે પત્રો દ્વારા બંને વચ્ચે કોમ્યુનિકેશન થતું હતું, બંને વચ્ચે ઇન્ટરેક્શન થતું હતું. એ પત્રમાં કેટલાક વર્ડ્સ લખેલા હતા. હેડ મીન્ટ એટલે મિત્રો એનો મિનિંગ એવો થશે હેવ એ પર્ટિક્યુલર સેન્સ, અર્થ થવો, એનું મહત્વ થવું. એ ગ્રેટ ડીલ એટલે લોટ ઓફ, વેરી મચ, ખૂબ જ. છતાં પણ એના જે શબ્દો લખેલા હતા પત્રોમાં, ધેટ મીન્ટ એ ગ્રેટ ડીલ ટુ હિમ. એના માટે બ્લેનફોર્ડ જે નામ છે એનું, એના માટે લેફ્ટનન્ટ માટે ખૂબ જ મહત્ત્વના હતા. અને એ શબ્દો તમને આપેલા છે મિત્રો ઇટાલિક અક્ષરની અંદર. ઓફકોર્સ કયા શબ્દો હતા? તો ઓફકોર્સ એટલે એઝ માઇટ બી એક્સપેક્ટેડ, એટલે કે તમે ઈચ્છિત હોય એવું, અલબત્ત,
there will be times એટલે કદાચ એવો સમય આવશે when you are afraid afraid એટલે fear, filled with fear, scare, ડરવું, કદાચ તું ડરી જઈશ કારણ કે યુદ્ધમાં જવાનું હોય, મિલિટરીમાં એ સર્વિસ કરે છે. ઇમેજિન એટલે કલ્પના કરવી, કન્સીવ ઓફ, એન્વિસેજ, you can hear my voice saying to you, કે જ્યારે તું ડરીશ ત્યારે મારો અવાજ સાંભળતો હોય. યુ કેન હિયર એટલે તું સાંભળી શકતો હોય, માય વોઇસ એટલે મારો અવાજ, સેઇંગ ટુ યુ તને કહેતો હોય, હું તને કહેતી હોય એવો તને અવાજ આવતો હોય, એવો તો અનુભવ કરજે, એવી કલ્પના કરજે જ્યારે તું ડર. ત્યારે શું કહેવાનું છે? તો આઈ શેલ ફિયર નોટ એટલે હું ડરીશ નહીં, ભવિષ્યકાળ. ઇવન એટલે કે પણ, ડેથ એટલે લોસ્ટ ઓફ લાઈફ એટલે કે ડેથ એટલે મૃત્યુ, ઇન બેટલ એટલે મિત્રો ફાઇટ, કન્ફ્લિક્ટ, સ્ટ્રગલ, સંઘર્ષ, લડાઈ જેને કહેવાય. યુદ્ધભૂમિમાં તું મૃત્યુથી પણ ડરીશ નહીં. તો આ જે વાક્ય છે ઇટ ઇઝ ધ મેઇન સેન્ટેન્સ ઓફ અવર સ્ટોરી. ધીસ સેન્ટેન્સ હેડ ગિવન ધ લેફ્ટનન્ટ ધ મોર સ્ટ્રેન્થ, મોર કરેજ, એને ઘણી બધી તાકાત આપેલી છે. અને એટલા માટે એ શબ્દો યાદ કરે છે. જ્યારે 6માં 6 બાકી છે, ન્યુયોર્કના ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશનમાં એની વાટ જોતો ઊભો છે ને મનમાં આ બધું ભૂતકાળની સ્મૃતિઓ છે એ વાગોળે છે કે એણે મને કીધું હતું આવું કે આઈ શેલ નોટ ફિયર ઇવન ઇન ધ ડેથ, હું યુદ્ધમાં મૃત્યુથી પણ ડરીશ નહીં, આવું અનુભવ કરવાનો છે, હું તને કહેતી હોય એવો ને. એ શબ્દો અહીંયા એના માટે મહત્વના છે. હવે જોઈએ મિત્રો, લેટ અસ ડિસ્કસ ધ નેક્સ્ટ ટેક્સ્ટ. હી હેડ રિમેમ્બર્ડ એટલે મિત્રો રિકોલ્ડ, કેપ્ટ ઇન માઇન્ડ યાદ રાખવું, ધોઝ વર્ડ્સ એટલે આ શબ્દો, પેલા શબ્દો એને યાદ રાખેલા હતા. એન્ડ ધે હેડ ગિવન હિમ ન્યૂ સ્ટ્રેન્થ. ધે એટલે તેઓ એટલે કોણ? શબ્દોએ. હિમ ગિવન એટલે આપેલું હતું, હિમ એટલે તેને, સ્ટ્રેન્થ એટલે કેપેબિલિટી, પાવર, શક્તિ, સામર્થ્ય, તાકાત. અને આ શબ્દોએ એને પોતાના જીવનમાં પોતાના જે સર્વિસ દરમિયાન ઘણી બધી તાકાત અર્પેલી હતી. નાવ હવે, હી વોઝ ગોઈંગ ટુ હિયર હર રિયલ વોઇસ. નાવ એટલે હવે, હી વોઝ ગોઈંગ ટુ હિયર એટલે એ મળવાનો છે. ટૂંક સમયમાં જે ક્રિયા બનવાની હોય એના માટે તમે ગોઈંગ ટુ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ આવી વાક્ય રચનાનો ઉપયોગ થાય છે. રિયલ એટલે એકચ્યુઅલ, ટ્રુ સાચો, વોઇસ એટલે અવાજ. હવે ટૂંક સમયમાં થોડીક જ મિનિટોમાં જે લેફ્ટનન્ટ છે એ પેલી સ્ત્રીનો સાચો અવાજ સાંભળવાનો હતો. ઇટ વોઝ 4 minutes to 6, 6માં 4 મિનિટ બાકી છે. મિત્રો 2 જ મિનિટમાં બધી જ જે સ્મૃતિઓ છે, બધા જ જે શબ્દો છે જે એણે લખેલા હતા એ પેલા લેફ્ટનન્ટ માટે બધું જ એના મનમાં વાગોડાઈ જાય છે, યાદ આવી જાય છે. ને હવે જોઈએ મિત્રો કે મળશે કે નહીં એ આપણે જોઈએ. A girl passed by him and Lieutenant Blandford looked closely. She was wearing a flower, but it was a white rose. He was to recognize his friend by a red rose. Besides, the girl was only about 18 and Manuel had told him she was 30. હવે મિત્રો અહીંયા બંનેના નામ આવે છે. જે આપણું કેરેક્ટર છે, બંને કેરેક્ટર છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કેરેક્ટર છે. શોર્ટ નોટમાં પણ પૂછાવાનું છે કે બ્લેન્ડફોર્ડનું કેરેક્ટર, મેનલનું કેરેક્ટર અને ધ એન્ડ ઓફ ધ સ્ટોરી એ ટેસ્ટ ઓફ ટ્રુ લવ. એક ગર્લ એટલે એક છોકરી, પાસ્ટ બાય એટલે વેન્ટ બાય, સરપાસ્ટ પસાર થઈ, હિમ એટલે એની પાસેથી, એક છોકરી એ લેફ્ટનન્ટ પાસેથી પસાર થાય છે. એન્ડ લેફ્ટનન્ટ બ્લેન્ડફોર્ડ, હવે એનું નામ આવ્યું બ્લેન્ડફોર્ડ, લુક્ડ ક્લોઝલી, લુક્ડ એટલે જોઈ, ક્લોઝલી એટલે મિત્રો નિયરલી, ઇન્ટિમેટલી, ખૂબ જ નજીકથી જોઈ. બરાબર, એક છોકરી પસાર થઈ અને એને બ્લેન્ડફોર્ડે ખૂબ જ નજીકથી જોઈ. સી વોઝ વેરિંગ એ ફ્લાવર, વેરિંગ એટલે પુટ ઓન, વેલ ડ્રેસ્ડ, બી ડ્રેસ્ડ પહેરવું, ફ્લાવર એની પાસે એક ફ્લાવર હતું, ફૂલ હતું. કેમ? બટ ઇટ વોઝ એ વ્હાઇટ રોઝ, પણ એ સફેદ ગુલાબ હતું. હી વોઝ ટુ રિકોગ્નાઇઝ હિઝ ફ્રેન્ડ બાય એ રેડ રોઝ. મિત્રો આપણે જાણીએ છીએ કે 13 મહિનાથી બંને એકબીજાને ઓનલી બાય રાઇટિંગ લેટર્સ, એકબીજાને પત્રો દ્વારા જાણે છે, શબ્દો દ્વારા જાણે છે, એકબીજાને મળેલા નથી, અવાજ પણ સાંભળેલો નથી. અને હી વોઝ ટુ રિકોગ્નાઇઝ એટલે આઈડેન્ટિફાય, બી અવેર ઓફ, બી ફેમિલિયર વિથ, બી કોગ્નિઝન્ટ ઓફ, ઓળખવું. હિઝ ફ્રેન્ડ એટલે એની ફ્રેન્ડ બાય રેડ રોઝ, પણ જે એની ફ્રેન્ડ છે, પેલી સ્ત્રી છે, એને રેડ રોઝ દ્વારા ઓળખવાની હતી. બિસાઇડ્સ એટલે ઇન એડિશન ટુ, મોરઓવર તદુપરાંત,
કંઈક એડ કરીને કહેવાનું હોય, વધારે કંઈક કહેવાનું હોય, એના માટે બિસાઇડનો જે શબ્દ છે તમે અહીંયા યુઝ કરી શકો છો. ધ ગર્લ વોઝ ઓનલી અબાઉટ 18. પેલી છોકરી જે હતી પસાર થઈ વ્હાઇટ રોઝવાળી ફક્ત 18 વર્ષની હતી. એન્ડ મેનેલ હેડ ટોલ હિમ સી વોઝ 30. અને મેનેલે કીધું હતું કે 30 વર્ષની છે. એટલે ગર્લ વિથ એ વ્હાઇટ રોઝ સી વોઝ નોટ ધ ગર્લ ધેટ બ્લેન્ડફોર્ડ હેડ એક્સપેક્ટેડ. જેણે આશા રાખેલી હતી એને મળવાનો હતો એ છોકરી નથી. તો આવી રીતે એક દ્રશ્ય એની બાજુમાં આવીને જાય છે. હવે જોઈએ આગળ ટૂંકમાં મિત્રો કેવી એની ઉત્સુકતા છે બ્લેન્ડફોર્ડને પેલી મેનેલને મળવાની. હોલિસ મેનેલ એ આપણી અહીંયા બીજા કેરેક્ટરનું નામ છે, બરાબર. હિઝ માઇન્ડ વેન્ટ બેક ટુ ધ બુક હી હેડ રેડ ઇન ધ ટ્રેનિંગ કેમ્પ. ઓફ હ્યુમન બોન્ડેજ વોઝ ધ ટાઇટલ ઓફ ધ નોવેલ and throughout its pages were notes in a woman's handwriting. He had never believed that a woman could understand a man's thoughts so well. શું કહે છે? હવે ન્યુયોર્કના ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશનમાં એ ઊભો છે અને એ સ્ટેશનમાં એ વિચારતો સમય પસાર એને 6 મિનિટ છે, 6 દિવસ જેવી લાગે છે. એક પળ એને એક કલાક જેવી લાગે છે. હિઝ માઇન્ડ એટલે એનું મગજ વેન્ટ બેક એટલે બિલોંગ ટુ એન અર્લિયર ટાઈમ, પાછું ફર્યું અથવા યાદ કર્યું. ટુ ધ બુક એને એક ચોપડી યાદ કરે છે ધેટ કે જે હી હેડ રેડ ઇન ધ ટ્રેનિંગ કેમ્પ. તાલીમનો જે કેમ્પ હતો એની આર્મીની ઓફિસર તરીકેની એ તાલીમ કેમ્પમાં જેણે પુસ્તક વાંચેલું હતું એ યાદ કરે છે. તમને પ્રશ્ન પૂછાઈ શકે કે વોટ ડીડ બ્લેન્ડફોર્ડ રિમેમ્બર, બરાબર. એને રિમેમ્બર એટલે કે શું યાદ કર્યું? તો ધ બુક. અને વેન ડીડ બ્લેન્ડફોર્ડ રીડ ધ બુક, ક્યારે બુક વાંચેલી? તો વેન હી વોઝ ઇન એ ટ્રેનિંગ કેમ્પ, જ્યારે તાલીમના કેમ્પમાં હતો ત્યારે. હવે વોટ વોઝ ધ ટાઇટલ ઓફ ધ બુક? તો ઓફ હ્યુમન બોન્ડેજ, બરાબર. બોન્ડેજ એટલે બંધન, હ્યુમન એટલે માનવીનું બંધન જે છે એના વિશે એક બુક લખેલી છે. અને એ બુક છે વોઝ ધ ટાઇટલ ઓફ ધ નોવેલ. નોવેલ એટલે નવલકથા વાંચેલી હતી. મિત્રો ગદ્ય જે આવતું હોય જેને આપણે પ્રોઝ કહીએ છીએ એના અલગ અલગ પ્રકારના પ્રકારો હોય. સ્ટોરી હોય છે, કોઈ વન એક્ટ પ્લે હોય, બરાબર, કોઈ છે આપણે નોવેલ હોય, કોઈ પોએમ હોય, એમ અલગ અલગ પ્રકારના પ્રકારો હોય છે. પદ્ય કહો કે ગદ્ય કહો એટલે વર્સ એન્ડ પ્રોઝ. વર્સ એટલે પદ્ય અને પ્રોઝ એટલે ગદ્ય. તો એ ઓફ હ્યુમન બોન્ડેજ છે, નવલકથા છે. એ બુકનું ટાઇટલ હતું. તમને પ્રશ્ન પૂછાઈ શકે છે કે વોટ વોઝ ધ ટાઇટલ ઓફ ધ નોવેલ અને વોટ વોઝ ધ ટાઇટલ ઓફ ધ બુક ધેટ બ્લેન્ડફોર્ડ રેડ ઇન ધ ટ્રેનિંગ કેમ્પ. આવું પણ પૂછાઈ શકે. થ્રુ આઉટ ઇટ્સ પેજીસ, થ્રુ આઉટ એટલે ઓલ ધ વે થ્રુ, ઇન ધ વોલ સમગ્રપણે, બરાબર. એમાંથી ઇટ્સ પેજીસ એટલે તે બુકના પાનામાંથી નોટ્સ વેર નોટ્સ ઇન એ વિમન્સ હેન્ડરાઇટિંગ. નોટ્સ એટલે કેટલીક નોંધ હતી. વુમન્સ હેન્ડરાઇટિંગ એટલે સ્ત્રીના હસ્તાક્ષરમાં કેટલાક શબ્દો લખેલા હતા જે આપણે આગળ જોયા કે આઈ શેલ ફિયર નોટ ઇવન ડેથ ઇન બેટલ. અને આ શબ્દો છે એ બ્લેન્ડફોર્ડને સ્પર્શી ગયા છે. ઓફકોર્સ ધેર વિલ બી ટાઈમ ધેટ યુ રિમેમ્બર માય વર્ડ્સ, યુ ઇમેજિન, યુ કેન હિયર આઈ એમ સેઇંગ ટુ યુ કે આઈ શેલ ફિયર નોટ ઇવન ડેથ ઇન ધ બેટલ. તો આ જે શબ્દો છે એ બ્લેન્ડફોર્ડ માટે ખૂબ જ મહત્ત્વના છે. હી હેડ નેવર બિલીવડ એટલે મિત્રો એક્સેપ્ટેડ એઝ ટ્રુ, માનવું. એ બ્લેન્ડફોર્ડ ક્યારેય માની નહોતો શકતો કે આ બુકમાં જે નવલકથામાં દર્શાવાયેલું છે, પેલી સ્ત્રી હોલિસ મેનેલે જે પોતાના હેન્ડરાઇટિંગમાં લખેલું છે કે વુમન કુડ અન્ડરસ્ટેન્ડ એ મેન્સ થોટ્સ સો વેલ. એ વુમન એટલે એક સ્ત્રી, કુડ અન્ડરસ્ટેન્ડ એટલે સમજી શકે, મેન્સ થોટ એટલે માણસના વિચારો. એક સ્ત્રી માણસના વિચારોને આટલી સારી રીતે સમજી શકે એ બ્લેન્ડફોર્ડ માનવા તૈયાર હતો નહીં. તો અહીંયા મિત્રો ઘણી બધી વાત કરવામાં આવેલી છે. એનું માઇન્ડ જે છે એ ભૂતકાળની જે સ્મૃતિઓ છે યાદ કરે છે, શબ્દો યાદ કરે છે. ને હવે જોઈએ મિત્રો આગળ એ મળી શકે છે કે નહીં. હર નેમ વોઝ ઇનસાઇડ ધ કવર ઓફ ધ બુક, હોલિસ મેનેલ. હી હેડ ફાઉન્ડ હર એડ્રેસ in New York telephone directory. He had written her a letter and she had answered. The next day, his army group had moved overseas, but he and Hollis Manel had continued writing to each other. હવે બંને વચ્ચેની જે રિલેશનશિપ છે એ પ્રોગ્રેસ કેવી રીતે થાય છે, બંને વચ્ચે પ્રેમ સંબંધ કેવી રીતે બંધાય છે એની અહીંયા વાત કરવામાં આવેલી છે કે
કે હર નેમ વોઝ ઇનસાઇડ ધ કવર ઓફ ધ બુક. ઇનસાઇડ એટલે અંદરની બાજુ, વિધિન, ઇન્ટરનલ ટુ, અંદર, કવર એટલે પૂઠું હોય એની અંદર ચોપડી જે છે, બુક છે, એના કવરમાં એનું નામ લખેલું હતું. અને હવે એનું નામ આવે છે જે આપણું પહેલું જે બીજું કેરેક્ટર છે, હોલિસ મેનેલ, એનું નામ લખેલું હતું. હી હેડ ફાઉન્ડ હર એડ્રેસ, અને એના નામ ઉપરથી હી એટલે બ્લેન્ડફોર્ડ, ફાઉન્ડ એટલે શોધ્યું, સર્ચડ ફોર, હર એડ્રેસ એટલે તેણીનું, હોલિસ મેનેલનું એડ્રેસ ઇન ન્યુયોર્ક ટેલિફોન ડિરેક્ટરી. ડિરેક્ટરી એટલે મિત્રો એન આલ્ફાબેટિકલ લિસ્ટ ઓફ નેમ્સ એન્ડ એડ્રેસ. એક બુક હોય કે જેમાં એબીસીડીના અક્ષર પ્રમાણે, આલ્ફાબેટ્સ પ્રમાણે નામ અને એડ્રેસ આપેલા હોય, તો ન્યુયોર્કની ટેલિફોન ડિરેક્ટરીમાંથી એણે એનું એડ્રેસ શોધી લે છે. હી હેડ રિટન હર એ લેટર એન્ડ સી હેડ આન્સર્ડ. બ્લેન્ડફોર્ડે તેણીને પત્ર લખ્યો અને તેણી જે છે એને આન્સર એટલે કે રિપ્લાઇડ, રિસ્પોન્ડેડ, ઉત્તર પણ આપ્યો. તેણીએ વળતો ઉત્તર પણ આપે છે. ધ નેક્સ્ટ ડે, બીજા દિવસે, જ્યારે પત્ર લખે છે એના બીજા દિવસે, હિઝ આર્મી ગ્રુપ, એનું જે આર્મીનું જે ગ્રુપ છે એ ટ્રેનિંગ કેમ્પમાં હતો, એ મૂડ ઓવરસીઝ. મૂડ એટલે મુસાફરી કરવી, ટ્રાવેલ્ડ, ગયેલો. પછી ઓવરસીઝ એટલે એક્રોસ ધ સી, દરિયા પાર, દરિયાની પેલે પાર એટલે બીજી જગ્યાએ જવાનું હશે. બટ હી એન્ડ હોલિસ મેનેલ હેડ કન્ટિન્યુડ રાઇટિંગ ટુ ઇચ અધર. ભલે ઓવરસીઝ ગયેલો છે, દરિયાની પાર ગયેલો છે, છતાં પણ હી એટલે બ્લેન્ડફોર્ડ અને હોલિસ મેનેલ બંને કન્ટિન્યુડ એટલે વેન્ટ ઓન, ચાલુ રાખ્યું. બરાબર. રાઇટિંગ એટલે લખવાનું, ઈચ અધર, બંનેને એકબીજા સાથે પત્રો લખવાનું ચાલુ રાખે છે. તો ધીસ ઇઝ હાઉ ધ રિલેશનશિપ બિટવીન ધ લેફ્ટનન્ટ બ્લેન્ડફોર્ડ એન્ડ હોલિસ મેનેલ પ્રોગ્રેસ્ડ. આવી રીતે આગળ વધે છે, સતત પત્રો દ્વારા પોતાનો જે કોમ્યુનિકેશન છે, બંને વચ્ચેનું ઇન્ટરેક્શન છે, એ ચાલુ રહે છે. આગળ જોઈએ આ વિભાગ જે આપણો ફર્સ્ટ પાર્ટ છે એનો છેલ્લો પેરેગ્રાફ. For 13 months she had written to him regularly. Even when his letters did not arrive, she kept on writing. Now he believed that he loved her and that she loved him. હવે બંને વચ્ચે લવ રિલેશનશિપ બંધાય છે. એની ખાતરી ક્યારે થાય તો આ પેરેગ્રાફ ઉપરથી ખબર પડે છે કે ફોર 13 months, છેલ્લા 13 મહિનાથી, 4 છે એ સમયગાળો દર્શાવે છે, પીરિયડ ઓફ ટાઈમ દર્શાવે છે. સી હેડ રિટર્ન ટુ હિમ, હોલિસ મેનેલે અહીંયા હિમ એટલે બ્લેન્ડફોર્ડને પત્ર લખેલા છે ફોર 13 months. પ્રશ્ન પૂછાઈ શકે કે ફોર હાઉ મેની મંથ્સ ડીડ હોલિસ મેનેલ રાઇટ લેટર્સ ટુ બ્લેન્ડફોર્ડ? તો તમે લખી શકો ફોર 13 months. રેગ્યુલરલી એટલે મિત્રો ઓન એ રેગ્યુલર બેઝિસ, નિયમિત રીતે એટલે જેવો પત્ર લખે તેવો જવાબ મળે એવી રીતે. ઇવન એટલે પણ, વેન એટલે જ્યારે, હિઝ લેટર્સ ડીડ નોટ અરાઇવ, હિઝ એટલે બ્લેન્ડફોર્ડના, લેટર્સ એટલે પત્રો, ડીડ નોટ અરાઇવ એટલે રીચેટ, આવી પહોંચવા, બરાબર, પહોંચતા નહોતા. બ્લેન્ડફોર્ડના પત્ર આવતા પણ નહોતા, છતાં પણ કોન્ટ્રાસ્ટ છે મિત્રો અહીંયા. સી કેપ્ટ ઓન એટલે રિટેન્ડ, કન્ટિન્યુડ, ચાલુ રાખ્યું રાઇટિંગ. મેનેલે બ્લેન્ડફોર્ડના પત્ર નહોતા મળતા હોવા છતાં પણ એ પત્ર લખવાનું ચાલુ રાખ્યું છે. તો આવી રીતે મિત્રો મેનેલ જે છે એ પણ અહીંયા બ્લેન્ડફોર્ડને પસંદ કરે છે એમ કહી શકાય. નાવ હી બિલીવડ ધેટ હી લવડ હર એન્ડ ધેટ શી લવડ હિમ. હવે એ બ્લેન્ડફોર્ડ માનવા લાગેલો હતો કે, બિલીવ એટલે માનવા લાગ્યું કે બંને વચ્ચે અહીંયા લવ રિલેશનશિપ બંધાઈ ગઈ તેમ કહી શકાય. હી લવડ હર, બ્લેન્ડફોર્ડ છે એ તેણીને પ્રેમ કરતો હતો અને મેનેલ છે એ બ્લેન્ડફોર્ડને પ્રેમ કરતી હતી. તો આવી રીતે મિત્રો આપણી જે આ જે ટેસ્ટ ઓફ ટ્રુ લવ છે એ વેરી ઇન્ટરેસ્ટિંગ છે. હવે મિત્રો આગળ જોઈએ કે હવે આ બધી વાત યાદ કરેલી છે એ સિવાય હજી પણ એક વાત યાદ કરે છે કે રિક્વેસ્ટ ફોર ફોટોગ્રાફ. સી હેડ રિફ્યુઝડ ઓલ હિઝ રિક્વેસ્ટ ફોર હર ફોટોગ્રાફ. સી હેડ એક્સપ્લેન્ડ, ઇફ યોર ફિલિંગ ફોર મી એની હેઝ એની રિયાલિટી, માય લુક્સ વોન્ટ મેટર. સપોઝ આઈ એમ બ્યુટીફુલ, આઈ વુડ ઓલવેઝ હેવ ધ આઈડિયા that you were attracted by a pretty face. That kind of love would displease me. હવે મિત્રો આવી પણ શોર્ટ નોટ પૂછાય કે બ્લેન્ડફોર્ડ્સ રિક્વેસ્ટ ફોર મેનેલ્સ ફોટોગ્રાફ, બરાબર, મેનેલ્સ રિફ્યુઝલ ફોર ધ ફોટોગ્રાફ. જે બ્લેન્ડફોર્ડ છે ફોટોગ્રાફ માટેની ઘણી બધી રિક્વેસ્ટ કરે છે પણ અહીંયા મેનેલ ના પાડે છે. તેના કારણો શું છે? 2 કારણ આપે છે કે સી હેડ રિફ્યુઝડ એટલે ડિનાઇડ, સેડ નો, રિજેક્ટેડ, ના પાડી, અસ્વીકાર કરવો, ઓલ હિઝ રિક્વેસ્ટ ફોર હર ફોટોગ્રાફ. ઓલ હિઝ રિક્વેસ્ટ એટલે એની બધી જ વિનંતીઓ એ
પોતાના ફોટોગ્રાફ માટેની બધી જ વિનંતીઓ એણે બ્લેનફોર્ડની નકારી કાઢેલી હતી. સી હેડ એક્સપ્લેન્ડ, એણે સમજાવેલું કે એક્સપ્લેન એટલે એક્સપ્લિકેટેડ, મેડ પ્લેન, સમજાવેલું હતું. હવે મિત્રો ઇન્વર્ટેડ કોમા બે કારણો તમને આપેલા છે કે ઇફ યોર ફિલિંગ ફોર મી હેઝ એની રિયાલિટી. ઇફ એટલે કે જો, યોર ફિલિંગ એટલે તારી લાગણીઓ, મારા માટેની લાગણીઓ જે છે તારી એ રિયલ હોય, રિયાલિટી એટલે એકચ્યુઅલિટી, ટ્રુથ હોય, સત્ય હોય, તો માય લુક્સ વોન્ટ મેટર, તો મારો દેખાવ મેટર, વોન્ટ એટલે વુડ નોટ, અને મેટર એટલે ઇસ્યુ, સબ્જેક્ટ, થિંગ, બાબત, તો એ મહત્વનો નથી, તો એ કંઈ બાબત જ નથી. સપોઝ એટલે ગેસ, અનુમાન કરવું, ઇમેજિન, અનુમાન કરવું. આઈ એમ બ્યુટિફુલ, આઈ એમનું શોર્ટ ફોર્મ છે. કદાચ ધારો કે હું સુંદર હોઉં, આઈ વુડ ઓલવેઝ હેવ ધ આઈડિયા ધેટ યુ વેર અટ્રેક્ટેડ બાય એ પ્રિટી ફેસ. આઈ વુડ ઓલવેઝ હેવ ધ આઈડિયા એટલે ઓલવેઝ એટલે હંમેશા, હેવ એટલે હોવો, આઈડિયા એટલે વિચાર, મને હંમેશા એવો વિચાર સતાવશે કે યુ વેર એટ્રેક્ટેડ એટલે ફેસિનેટેડ, આકર્ષાવું, બાય પ્રિટી એટલે બ્યુટીફુલ, સુંદર. તું મારા સુંદર ચહેરા પ્રત્યે આકર્ષાયો છે, તું મને લાઈક કરે છે તો તારો સુંદર ચહેરાના કારણે. ધેટ કાઇન્ડ ઓફ લવ વુડ ડિસ્પ્લીઝ મી. કાઇન્ડ એટલે ટાઈપ, પ્રકારનો. ડિસ્પ્લીઝ એટલે એનો મિનિંગ એવો થશે દુઃખી કરવું, મેક અનહેપી, ગીવ ડિસપ્લેઝર ટુ. તો એવા પ્રકારનો જે લવ છે એ મને હંમેશા દુઃખી કરશે. તો અહીંયા પોતાનું કારણ દર્શાવે છે સુંદર હોવાનું. જો સુંદર હોવું, જો હું સુંદરતાના કારણે તું મારા પ્રત્યે આકર્ષાયો હશે તો એવા પ્રકારનો જે પ્રેમ છે એ મને હંમેશા દુઃખી કરશે. અને હવે સુંદર ન હોવું તો શું, એ આપણે આગળની સ્લાઇડમાં જોઈએ. તો મિત્રો અહીંયા મેનેલ છે એ પોતાનું જે રિફ્યુઝલ છે એના કારણો આપે છે કે સપોઝ આઈ એમ બ્યુટીફુલ, કદાચ હું સુંદર હોઉં, તો આઈ હેવ ઓલવેઝ હેવ ધ આઈડિયા ધેટ યુ વેર અટ્રેક્ટેડ બાય એ પ્રિટી ફેસ. અને લાસ્ટમાં સપોઝ I am not pretty, then I would always fear that you were writing to me because you were lonely. No, don't ask for my picture. When you come to New York, you shall see me. અહીંયા એમ કહે છે કે સપોઝ આઈ એમ નોટ પ્રિટી, કદાચ હું સુંદર ન હોઉં તો, આઈ વુડ ઓલવેઝ ફિયર એટલે ડર હોવો, બી અફ્રેડ ટુ, યુ વેર રાઇટિંગ ટુ મી, તું મને લખી રહ્યો હતો, બીકોઝ કારણ કે યુ વેર લોનલી એટલે અલોન, સોલિટરી, એકલું, તું એકલો હતો એટલા માટે મને પત્ર લખી રહ્યો છે. તો એટલા માટે કહે છે નો, ના, ડોન્ટ આસ્ક ફોર માય પિક્ચર. અહીંયા એ ઇમ્પેરેટિવ સેન્ટેન્સમાં જણાવે છે કે મારા, નેગેટિવ છે અહીંયા, કે મારા ફોટા વિશે બીજી વાર પૂછીશ નહીં. વેન યુ કમ ટુ ન્યુયોર્ક યુ શેલ સી મી. વેન એટલે જ્યારે તું ન્યુયોર્ક આવે ત્યારે યુ શેલ સી એટલે મને મળજે, મીટ. અહીંયા એના અર્થમાં એવું થશે કે મને તું મળજે. તો ધીસ ઇઝ ધ ટાઈમ ઓફ મીટિંગ બિટવીન બ્લેનફોર્ડ એન્ડ હોલિસ મેનેલ 2. બંને વચ્ચેની મુલાકાતનો સમય આવી ગયો છે અને 6 બાકી હતી, 4 બાકી હતી. એમ આટલી મિનિટમાં એના મનમાં આ બધા જે વિચારો છે, ભૂતકાળની જે સ્મૃતિઓ છે, યાદો છે, પત્રો દ્વારા જે વાતચીત થયેલી એના જે વાક્યો છે, બ્લેનફોર્ડમાં જે બુક વાંચતો હતો ઓફ હ્યુમન બોન્ડેજ, એના કવરમાં જે લખેલું નામ અને એના શબ્દો છે, આ બધું જ એ યાદ કરે છે. અને મિત્રો આપણે જે આ વિડીયોની અંદર જે અલગ અલગ પ્રકારના વર્ડ જોયા છે એ બધા જ ઇંગ્લિશ ટુ ઇંગ્લિશ, ગુજરાતી અહીંયા આપેલા છે. તમે તમારી નોટબુકમાં લખી શકો છો, એ તમે એનો સ્ક્રીનશોટ પણ લઈ શકશો. મિત્રો 2-5 સેકન્ડ માટે આપણે સ્લાઇડ રાખીએ છીએ અને તમે આ બધા જ જે વર્ડ છે એ તમે લખી શકશો, બરાબર. તમારી નોટબુકમાં એની નોંધ કરી શકશો. તો આ બધા શબ્દો છે મિત્રો, ઓલ ધીઝ વર્ડ will be helpful in understanding or unit a test of true love. તો મિત્રો આ પહેલા વિભાગની અંદર ઇન ધ ફર્સ્ટ વિડીયો વી હેવ ટોક્ડ અબાઉટ ધ બિગિનિંગ ઓફ ધ સ્ટોરી એન્ડ મિત્રો કેવી રીતે સ્ટોરી છે આગળ પ્રોગ્રેસ થાય છે, કેવી રીતે લવ રિલેશનશિપ બિટવીન ધ બ્લેનફોર્ડ એન્ડ હોલિસ મેનેલ પ્રોગ્રેસ્ડ કેવી રીતે થાય છે એની આપણને એકદમ ઇન્ટરેસ્ટિંગલી, વેરી ઇફેક્ટિવ મેનર, એકદમ રસપ્રદ રીતે આપણને વાત કરવામાં આવેલી છે. ધીસ સ્ટોરી ઇઝ રિટન બાય ઓ હેનરી who is very most famous story writer of English literature. અંગ્રેજી સાહિત્યના પ્રખ્યાત એક લેખક છે. એની આ સ્ટોરીની આપણે વાત કરીએ છીએ. તો મિત્રો આ હતો આપણો પહેલો વિભાગ. નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળના વિભાગની વાત કરીશું. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ